Hello friends, welcome to our lecture series. I am Prakash Virja and now the start of question number 6. વચ્ચે આપણે એક ક્વેશ્ચન નથી લીધો, પછી છેલ્લે લેશું. પેલા વચ્ચે એક આ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન જે તમને આઈએમપી લિસ્ટમાં આપ્યા છે એને આપણે ભણી લઈએ. રેડી? તો બ્રે એન્ડ કેટ નોટેશન. તો આ ઇક્વેશનમાં તમને પહેલા તો બ્રે અને કેટ શબ્દો સમજાવવા જોઈએ. તો બ્રે અને કેટને તમે ભેગા કરો એટલે શું થઈ જાય? બ્રેકેટ થઈ જાય. તો કોઈ પણ બ્રેકેટ, સપોઝ કે આ બ્રેકેટ છે, ટ્રાયંગલ બ્રેકેટ છે, તો ટ્રાયંગલ બ્રેકેટના તમે બે ભાગ કરી નાખો તો જે લેફ્ટ હેન્ડ સાઈડ તમને મળે છે એને બ્રે કહેવાનું છે અને આને કહેવાનું છે કેટ. ઓકે, એટલે આખું શું ભેગું થઈને બની જાય છે બ્રેકેટ. કોઈ પણ બ્રેકેટની વાત થાય છે, પણ અહીંયા તમારા સિલેબસમાં માત્ર ટ્રાયંગલ બ્રેકેટ લીધું છે. તમે સ્ક્વેર બ્રેકેટ પણ લઈ શકો, ગોળ બ્રેકેટ પણ લઈ શકો, છગડીયો કૌંસ પણ લઈ શકો. જેમાં લેફ્ટ સાઈડ છે એને બ્રે કહેવાનું છે અને રાઈટ સાઈડ છે એને કેટ કહેવાનું છે દરેક બ્રેકેટમાં. એટલે જે આ સિમ્બોલ છે એ તમને ખાલી સિમ્બોલ પૂછે કે બ્રે ની સિમ્બોલ શું છે અથવા કેટનો સિમ્બોલ શું છે, તો યાદ રાખજો આ બ્રે નો સિમ્બોલ છે અને આ કેટનો સિમ્બોલ છે. રેડી? આ બ્રેનો છે અને આ કેટનો છે. બસ એટલા સિમ્બોલ અને થોડાક એના ગુણધર્મો પૂછાશે. તો આપણે જોઈ લઈએ. The vectors which are space of finite or infinite number of dimension are known as a ket vector or cats and are denoted by symbol. જે આ કેટનો સિમ્બોલ છે એ આપણે જોવાનું છે. રેડી? The vectors which are space of finite or infinite number of dimension, કે કોઈ વેક્ટર છે એ કોઈ પણ દિશામાં કા નિશ્ચિત આંકડામાં કે અનંત આંકડામાં જે છે એ એના વેક્ટર્સો છે ફેલાયેલા હોય છે. તો 1 ડાયમેન્શનમાં હોઈ શકે, 2 ડાયમેન્શનમાં હોઈ શકે કે 3 ડાયમેન્શનમાં હોઈ શકે. એ વેક્ટરને આપણે શું કહેવાના છે? કેટ તરીકે ઓળખાય છે, કેટ વેક્ટર તરીકે. અને સિમ્બોલ શું છે? આ સિમ્બોલ છે કેટનો. રેડી? Thus ket vector A is symbolized at, એટલે એક વેક્ટર A નામ છે પણ કેવો છે? કેટ વેક્ટર છે. તો સિમ્બોલ શું થશે? A કેટ વેક્ટર. અને શું વચાય? A કેટ વેક્ટર. તો બ્રે વેક્ટર ઇઝ symbolized અને શું વચાય? કે A બ્રે વેક્ટર. અને A કેટ વેક્ટર વચાય અને A બ્રે વેક્ટર વચાય. ઓકે, જો આ સિમ્બોલ છે, રાઈટ હેન્ડ સાઈડ નિશાની છે અને લેફ્ટ હેન્ડ સાઈડ નિશાની છે. રાઈટ હેન્ડ સાઈડ હોય તો એને કેટ વચાય અને લેફ્ટ હેન્ડ સાઈડ હોય તો એને બ્રે વચાય. પછી આગળ જો અહીંયા તમને લખેલું છે કે બ્રે અને કેટ કેવી રીતે બને, તો એક બે ભાગ કરી નાખો. નાવ સ્ક્વેર A વેક્ટર B વેક્ટર ઇઝ ઇક્વલ ટુ, રેડી? ખાસ ગુણધર્મો યાદ રાખવાના છે કે આના બરાબર ખાલી જગ્યા પૂછે શું થઈ શકે, કે કોઈ બ્રેકેટમાં A વેક્ટર અને B વેક્ટર બંને આપેલા છે તો એને લખવા હોય તો આ રીતે પણ લખી શકાય, B વેક્ટર A વેક્ટર, પણ બ્રેકેટની ઉપર શેની નિશાની કરવી પડે? એક જોઈન્ટની કરવી પડે. અથવા તમારે એ રીતે ન લખવું હોય તો આ રીતે પણ લખી શકાય, AB ને AB બ્રેકેટ છે એને B વેક્ટર A વેક્ટર ઉપર બારની નિશાની પર લખવી પડે છે. ઓકે, એન્ડ બંને વેક્ટર સરખા જ હોય બ્રેકેટમાં, A વેક્ટર A વેક્ટર, તો એને A વેક્ટર A વેક્ટર ઉપર ઇક્વલ ટુ 12 લખવા પડે. ભલે બંને એક જ વેક્ટર હોય તો એને અલગ કરવા માટે 12 ની નિશાની કરવી જ પડે છે. એક ગુણધર્મ યાદ થઈ ગયો. ત્યારબાદ બ્રેકેટ A વેક્ટર A વેક્ટર greater than 0 expect when cat A greater than 0, like cat A equal to 0 and bracket A into A is equal to 1, then cat A vector is normalized. જો આવું આપેલું હોય કા કેટ વેક્ટર 0 આપેલા હોય અથવા બંનેનો બ્રેકેટ ઇક્વલ ટુ 1 આપેલા હોય તો એને શું કહેવાનું છે? નોર્મલાઇઝ્ડ કહેવાનું છે. આ સેકન્ડ ગુણધર્મ યાદ રાખવાનો છે. રેડી? શું કન્ડિશન આપી છે? કે આવી કન્ડિશન આપેલી છે કે બ્રેકેટમાં A વેક્ટર A is greater than 0 where કે જ્યારે કેટ વેક્ટર A છે એ 0 હોય અને A વેક્ટર A ઇક્વલ ટુ 1 હોય. આ બેમાંથી એક કન્ડિશન આપેલી હોય તો તમે કેટ A વેક્ટરને શું નોર્મલાઇઝ્ડ કહી શકો છો.
A bray and a cat vector will be known as orthogonal. Orthogonal is equal to શું થાય 0 કે બ્રે અને કેટ વેક્ટર ઇક્વલ ટુ 0 આવવા જોઈએ એને ઓર્થોગોનલ કહેવાય. જો 1 હોય તો નોર્મલાઇઝ છે, પણ અહીંયા શું કીધા છે ઓર્થોગોનલ ઇક્વલ ટુ 0, તો 0 પણ લઈ શકો. The length of a bray vector A or of the conjugate imaginary cat A vector is given by the square root of the positive number bracket A vector. જ્યારે તમે કેટ વેક્ટર A અને બ્રે વેક્ટર A ને ભેગા કરો તો શું બને છે? આવી રીતે બની શકે કે બ્રેકેટમાં A વેક્ટર ઇન્ટુ A વેક્ટર. Now bracket A vector B vector is equal to integration of psi of adjoint A psi of B into dt. રેડી? તમારે ઇન્ટિગ્રેશન સ્વરૂપમાં લખવું હોય તો તમે આ રીતે, ઓલામાં બ્રેકેટ સ્વરૂપમાં, તો ઉપર આપણે જોયું પ્રમાણે અહીંયા શું છે ઇન્ટિગ્રેશન પ્રમાણે છે. If a bray is put on the left of a cat, it forms the scalar product of two vectors A bracket A vector B vector. However, when bray is on the right of a cat, it forms a linear operator. હવે તમે ઊંધા લખી શકો. અહીંયા તમે જોતા હતા પહેલા બ્રે આવતું પછી કેટ આવતું, મતલબ કે બ્રેકેટ આ દિશાનો છે. હવે તમે ઊંધો કરી નાખો કે આ દિશાનો બ્રેકેટ કરી નાખો તો બ્રેકેટનું નામ શું થઈ જાય? તો એ બ્રેકેટને શું કહેવાનું છે? લિનિયર ઓપરેટર કહેવાનું છે. 1 માર્કમાં પૂછાય, આમાં મોસ્ટ ઓફ 1 માર્કમાં કે 2 માર્કના પૂછાઈ શકે, પણ યાદ રાખવાનું આને લિનિયર ઓપરેટર કહેવાય. પહેલા આવશે કેટ વેક્ટર ને પછી આવશે બ્રે વેક્ટર, તો એને લિનિયર ઓપરેટર કહેવાય. બાકી આને બ્રેકેટ ઓપરેટર કહેવાય. રેડી? એક આ સિમ્બોલ અને એક આ સિમ્બોલ યાદ રાખવાનું છે. તેના પછીનો 7મો ક્વેશ્ચન, ધ સોલ્યુશન ઓફ ધ આઇગન વેલ્યુ પ્રોબ્લેમ હાર્મોનિક ઓસિલેટર. ખાસ હાર્મોનિક ઓસિલેટરનું કા થિયરી પૂછાય છે 2 માર્કમાં, કાંઈનો દાખલો પૂછાય છે. રેડી? This operator technique can be applied directly to the problems of determining the energy level of a harmonic oscillator. તો એનર્જી માટેનું હે ઓસિલેટરનું આપણે ઇક્વેશન મેળવવાનું છે. The Hamiltonian for a linear harmonic oscillator 1 માર્ક માટેનો કે હેમિલ્ટન માટેનું જે એનર્જી લેવલનું ઇક્વેશન હતું તો એ શું છે? H એટલે કે ટોટલ એનર્જી ઇઝ ઇક્વલ ટુ p²/2m પ્લસ 1/2m ઓમેગા સ્ક્વેર x સ્ક્વેર. ઇક્વેશન નંબર 1 છે. આની ઉપર જ બધું છે. H ઇઝ ઇક્વલ ટુ p², p એટલે મોમેન્ટમ, 2m આ કાઇનેટિક એનર્જી છે અને આ છે પોટેન્શિયલ એનર્જી. ઓકે, તો p²/2m is plus 1/2m omega square x square is equal to 1. Equation number 1 છે. Introduce a dimensionless complex operator. A is equal to m/2 1/2 omega x plus ip 2m 1/2. ઇમેજનરી પાર્ટમાં આપણે લખ્યું છે કોમ્પ્લેક્સ ફોર્મમાં. એટલે આ ઇન્ટિગ્રેટ કર્યા છે. તો a બાર એટલે એ એડજોઇન્ટ અથવા કહી શકો, a બાર કહી શકો, ઇઝ ઇક્વલ ટુ શું થાય? m/2 1/2 ઓમેગા x પ્લસ ની જગ્યાએ માઇનસ આવી ગયા ip upon 2m 1/2. ક્વેશ્ચન નંબર 3 છે. ફ્રોમ કોમ્યુટેટર રિલેશન ફ્રોમ a બાર. હવે આપણે કોમ્યુટેટર રિલેશન લઈ લેવાના છે. આની ઉપરથી દાખલા ગણવાનો આવશે. તો a ઇન્ટુ a બાર એટલે પેલા એની વેલ્યુ મૂકી દો m/2 1/2 ઓમેગા x પ્લસ ip 2m raised to 1/2 into bracket m/2 1/2 omega x minus ip by 2m raised to 1/2. હવે ગુણાકાર કરી નાખો આની યારે, આની યારે, આની યારે અને આની યારે, 4 સ્ટેપ. તો m/2 1/2 into m/2 1/2 omega x એટલે શું થશે? m/2 અંડર રૂટ હતા તો m/2 ખાલી આવી જશે, ઓમેગા સ્ક્વેર ઇન્ટુ ઓલા ઓમેગા ઇન્ટુ ઓમેગા તો ઓમેગા સ્ક્વેર x ઇન્ટુ x તો x સ્ક્વેર આવી ગયા. હવે આ ટર્મને આની હારે ગુણ નાખો. પહેલા આપણે આને નાને ગુણ નાખે એટલે તમારો સેકન્ડ ટર્મ આવી જશે. તો ip અને ઇન્ટુ ip પ્લસ ઓર માઇનસ માઇનસ i સ્ક્વેર એટલે શું થાય? -1 તો માઇનસ માઇનસ પ્લસ p ઇન્ટુ p p સ્ક્વેર પછી 2m 1/2 2m 1/2 એટલે શું આવે? 2m આવી જશે
રેડી. હવે કયા ટર્મનો વારો? હવે જો આ ટર્મને અને આ ટર્મને આપણે ગુણી નાખ્યા છે એકબીજા હારે, એટલે તમને આ મળી ગયું. હવે આ ટર્મનો વારો છે, તો એ ટર્મનો ગુણાકાર શું થશે? ભૂલ કરી. હવે આ ટર્મનો અહીંયાથી પહેલા આ ટર્મને વાળો, પછી આ ટર્મનો આની હારે લેવાનો છે. રેડી. તો m/2 1/2 ઇન્ટુ માઇનસ આઈપી 2m/2 એટલે શું થશે? માઇનસ આઈપી ઓમેગા એક્સ પછી એમ ઉપર છે, એક અહીં નીચે છે એટલે કેન્સલ, અને 1/2 અહીંયા છે, તો 1/2 નું વર્ગમૂળ અને 1/2 નું વર્ગમૂળ એટલે શું થઈ જશે? બે આખા મળી જશે. આ રીતે મળી ગયા છે. પછી આ ટર્મનો વારો કે આઈપી 2m 1/2 ઇન્ટુ 1m/2 1/2 ઓમેગા એક્સ, તો આઈપી ઓમેગા એક્સ અપોન mm કેન્સલ અને 2 આવી ગયા. તો આ રીતે છે. ઇક્વેશન 1 ની આપણે કિંમત મૂકી દો છે, હેમિલ્ટોનિયન એનર્જી લેવલનો હતો આ રહ્યો, એના બરાબર h. પછી અહીંયા શું થશે? કોમન કાઢી નાખો, i ઓમેગા બાય 2 કોમન કાઢી નાખો, i ઓમેગા બાય 2 કોમન, તો px માઇનસ xp શું થશે? px માઇનસ xp h પ્લસ i ઓમેગા બાય 2, તો px માઇનસ xp એટલે શું થશે? px માઇનસ xp એટલે p ડેલ x માઇનસ x ડેલ p, એટલે કે તમારે લખી શકશો માઇનસ ih કટ. p બરાબર શું હતું? ih કટ ડેલ્ટા હતું, પણ આ p ડેલ્ટા x આપેલો છે, તો એની બરાબર શું થાય? લખી શકાય માઇનસ ih કટ. પછી માઇનસ ih કટ અને પ્લસ i, તો i ઇન્ટુ i એટલે i સ્ક્વેર, પણ કેમ આવશે? i સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ -1, પણ આ માઇનસ છે એટલે +1, એટલે 1/2 ઓમેગા h કટ અથવા h કટ ઓમેગા. ઇક્વેશન નંબર 4 તમને મળે છે. એટલે અહીંયા સમજાણું. અહીંયા શું છે? i ઇન્ટુ i એટલે i સ્ક્વેર પણ કેવા આવશે? માઇનસ, પણ i સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ -1 અને આ માઇનસ છે બીજા, એટલે માઇનસ માઇનસ પ્લસ, એટલે +1 આવી ગયા છે અહીંયા. અને 1/2 તો છેદમાં જતા પછી ઓમેગા h કટ એમને. ઓકે, ઇક્વેશન નંબર 4. સિમિલરલી a ડેશ a, અહીંયા શું હતું? a બાર હતું, અહીંયા a બાર a બરાબર શું થશે? અહીંયા માઇનસ આવી જશે, h કટ માઇનસ 1/2 h કટ ઓમેગા. તો એ બ્રેકેટ હવે લઈ લ્યો તમે, એ કોમન હતા, હવે બ્રેકેટ લઈ લ્યો, તો a ઇન્ટુ a બાર ઇઝ ઇક્વલ ટુ a બાર માઇનસ a બાર a. તો મૂકી દો કિંમત. a બાર ની કિંમત શું છે? h પ્લસ 1/2 h કટ ઓમેગા માઇનસ એટલે બ્રેકેટમાં લખો h માઇનસ 1/2 h કટ ઓમેગા. હવે માઇનસ નિશાની મલ્ટીપ્લાય કરી દો તો માઇનસ h કટ આવી જશે અને માઇનસ માઇનસ પ્લસ આવી જશે. તો અહીં શું થશે? આ h કેન્સલ આઉટ, 1/2 ને 1/2 આખા થઈ જવાના છે, તો h કટ ઓમેગા. ઇક્વેશન નંબર 5. તો આ રીતે છે હાર્મોનિક ઓસિલેટર માટેનો ઓમેગા છે, ફ્રીક્વન્સીના સ્વરૂપમાં તમને મળી ગયું છે કે બે વેવ છે, કોઈ વેવ એ છે ને એનો એક જોઈન્ટ વેવ આપણે લીધું છે, અને બંનેના હાર્મોનિક ઓસિલેટરનું કરો તો ઇક્વેશન શું આવે? h કટ ઓમેગા. પછી એ હોય તોય ભલે, બી હોય તોય ભલે, એક્સ હોય તોય ભલે, વાય હોય તોય ભલે, આર હોય તોય ભલે, ઝેડ હોય તોય ભલે, કોઈ પણ નામ હોય એનું વેવ ઇક્વેશન, હાર્મોનિક ઓસિલેટર માટેનું વેવ ઇક્વેશન શું મળશે? h કટ ઓમેગા. રેડી? તો આ રીતે આપણે આ જે બે ઇક્વેશન, બ્રેકેટ વેક્ટર અને હાર્મોનિક ઓસિલેટર માટેનું સોલ્યુશનનું ઇક્વેશન આપણે મેળવ્યું છે. નેક્સ્ટ લેક્ચરમાં આપણે એના ઉપરથી દાખલા જોઈશું. ઓકે, સો થેન્ક યુ સો મચ સ્ટુડન્ટ વોચિંગ માય વિડીયો.